હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ નિત્ય ઇંગ્લિશ અને હું છું તમારી પ્રિય નિત્યા. અને મિત્રો, નિત્ય ઇંગ્લિશના માધ્યમથી આપણે ઘણું બધું શીખતા રહીએ છીએ. તો આજનો ટોપિક છે ઇડિયમ્સ એન્ડ ફ્રેઝીસ. ઇડિયમ્સ એન્ડ ફ્રેઝીસ એટલે કે રૂઢિપ્રયોગો અને શબ્દ સમૂહો. શીખવા છે ને મિત્રો તમારે? તો બન્યા રહો મારી સાથે અને જો આ વિડીયો પૂરેપૂરો. ચાલો શીખીએ. સૌથી પહેલા છે અ બ્રોકન રીડ. અ બ્રોકન રીડ એનો અર્થ થાય છે અવિશ્વસનીય વ્યક્તિ. કેવી વ્યક્તિ? અવિશ્વસનીય વ્યક્તિ. એવી વ્યક્તિ કે જેની પર વિશ્વાસ ન થઈ શકે. એવી વ્યક્તિ કે જેની પર ભરોસો ન થઈ શકે. એવી વ્યક્તિને જો તમારે રૂઢિપ્રયોગના અર્થમાં કહેવું છે તો કહેવાય એને અ બ્રોકન રીડ. તો તમે અહીંયા ચિત્રમાં પણ ઇમેજમાં પણ જોઈ શકો છો કે એક સાથે હાથ પકડીને ઊભેલા વ્યક્તિ છે અને એક વ્યક્તિ સૌથી અલગ છે. બરાબર છે? ચાલો જોઈએ એનું વાક્ય. I don't think that you are a broken reed. I don't think that you are a broken reed. એટલે કે હું નથી સમજતો અથવા હું નથી સમજતી કે તું અવિશ્વસનીય વ્યક્તિ છે. હું નથી સમજતી કે તું અવિશ્વસનીય વ્યક્તિ છે. તો એને કહેવાય અ બ્રોકન રીડ. અવિશ્વસનીય વ્યક્તિ. અવિશ્વસનીય વ્યક્તિ. નેક્સ્ટ વન છે ટુ બેર ધ બ્રન્ટ ઓફ. ટુ બેર ધ બ્રન્ટ ઓફ એનો અર્થ થાય આફતો સહન કરવી, વિપત્તિઓનો સામનો કરવો, મુશ્કેલીઓનો સામનો કરવો. એને કહેવાય ટુ બેર ધ બ્રન્ટ ઓફ. બેર ધ બ્રન્ટ ઓફ એટલે એનું વાક્ય જોઈએ મિત્રો. યંગ પીપલ આર bearing the brunt of unemployment. Young people are bearing the brunt of unemployment. એટલે કે યુવાન લોકો જે છે એ બેરોજગારીની આફતનો સામનો કરી રહ્યા છે અથવા યુવાન લોકો બેરોજગારની આફતનો સહન કરી રહ્યા છે. જોઈએ નેક્સ્ટ વન. નેક્સ્ટ વન છે અ બેડ ઓફ થોર્ન્સ એટલે કે ફૂલ ઓફ સફરિંગ એન્ડ સોરોઝ. અ બેડ ઓફ થોર્ન્સ યાતનાઓ અને સંકટોથી ભરેલું, ખૂબ જ દુઃખથી ભરેલું, ખૂબ જ તકલીફોથી ભરેલું. એને કહેવાય અ બેડ ઓફ થોર્ન્સ. યોર વે ઇઝ અ બેડ ઓફ થોર્ન્સ. તારો રસ્તો યાતનાઓ અથવા સંકટોથી ભરેલો છે. અને એક સરસ મજાની પંક્તિ પણ લઈને આવી છું. આઈ ફોલ અપોન ધી થોર્ન્સ ઓફ લાઈફ. ઓ આઈ બ્લીડ. નેક્સ્ટ છે અ બેડ ઓફ રોઝીસ. અ બેડ ઓફ રોઝીસ એટલે કે ખુશીઓથી ભરેલું. હમણાં હતું અ બેડ ઓફ થોર્ન્સ અને આ છે અ બેડ ઓફ રોઝીસ. ખુશીઓથી ભરેલું, આનંદથી ભરેલું, પ્રફુલ્લિત, ઉત્સાહિત. તો એની માટે વાક્ય લઈને આવ્યા છે હર લાઈફ ઇઝ અ બેડ ઓફ રોઝીસ. હર લાઈફ ઇઝ અ બેડ ઓફ રોઝીસ એટલે કે એની જે જીવન છે, એની જિંદગી છે એ ખુશીઓથી ભરેલી છે. હર લાઈફ ઇઝ અ બેડ ઓફ રોઝીસ. નેક્સ્ટ વન છે ટુ કમ ટુ ગ્રીફ. કમ ટુ ગ્રીફ એટલે કે અણધારી આફતનો સામનો કરવો. આપણે મિત્રો તમે ટાઇટેનિક મૂવી જોયું હશે અને એમાં જોયું હશે કે ટાઇટેનિક જે મૂવી છે એમાં અચાનક જ જે જહાજ છે ટાઇટેનિક એ બ્રેક થઈ જાય છે અને શું થાય છે, પાણીમાં અચાનક જ ગરકાવ થવાનું ચાલુ થઈ જાય છે, તૂટી જાય છે, બ્રેકડાઉન થઈ જાય છે. તો એ જે અચાનક આવી ગયું ટાઇટેનિક પર આફત એને કહેવાય કમ ટુ ગ્રીફ. કમ ટુ
ગ્રીફ અહીંયા તમે ઇમેજમાં પણ જોઈ શકો છો અને એનું ઉદાહરણ લીધું છે આપણે many marriages have come to grief over lack of money. પૈસાની કમીને કારણે ઘણા બધા લગ્ન છે એ અણધારી મુશ્કેલીઓ આફતોનો સામનો કરે છે. Many marriages have come to grief over lack of money. Now it is your turn to answer me. તમારે મને જવાબ આપવાનો છે કે અહીંયા જે તમને ચિત્ર દેખાય છે અને અહીંયા હું તમારી માટે લઈને આવી છું ઉદાહરણ જે એમાં તમારે મને એનો મતલબ શું થાય ગુજરાતી શું થાય એ જવાબ આપવાનો છે. તમે અહીંયા ઇમેજમાં પણ જોઈ શકો છો એક વ્યક્તિ છે એ મેજ પર ટેબલ પર સૂઈ રહ્યો છે અને બે વ્યક્તિઓ છે એમાંથી એક પ્રેઝન્ટેશન આપી રહ્યો છે. તો અ સ્લીપિંગ પાર્ટનર એનો અર્થ શું થાય એ તમારે મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવવાનો છે. તમારી કોમેન્ટ્સની મિત્રો હું રાહ જોતી હોઉં છું. તમારી કોમેન્ટ મારામાં નવા ઉત્સાહનું સર્જન કરે છે. સો કોમેન્ટ એન્ડ આન્સર મી. મિત્રો કેવા લાગે છે મારા વિડીયોઝ અને જો તમને મારા વિડીયોઝ ગમે છે તો યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરો અને મિત્રો તમારા મિત્રો સુધી પણ આ વિડીયો પહોંચાડો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી થેન્ક યુ. બાય.